ગણપતિનો ગ, શું બન્યું? ગ, ગણપતિનો ગ.
પહેલા મે શીખ્યો કે કમળનો પર ચિત્ર તમારે જોવાનું છે ચિત્ર જોઈ એટલે કે ચિત્ર જોવાનું છે ચિત્ર ઓળખવાનું છે પછી તે મૂળાક્ષર તમારે નીચે લખવાનો છે પછી આપણે શું ડ્રો કર્યું મે ગ ગણપતિનું ચિત્ર ડ્રો કર્યું તો આપણે નીચે શું લખીશું ગ ગણપતિનો ગ હવે હું ડ્રો કરું છું नीचे चौरस बॉक्स बना चित्र तमने जोई रहा छो घर चित्र छे कयु चित्र छे घर तो आपणे अहींया गणपति ना घ पछी घ आवे छे मैं तमने अगाउना वीडियो में शीख्यु छे के आपणे बे घ आवे छे एक गणपति नो घ अने बीजो घर नो घ तो आ कयो मूळाक्षर छे घ અર્ધગોળ બીજું અર્ધગોળ પછી દાદાની લાકડી તો શું બની ગયું ગ ગરનો ગ જેમ તમે અગાઉ જોયું ક કમળનો ક ગ ગણપતિનો ગ અને ગ ગરનો ગ હવે આપણે કયું ચિત્ર ડ્રો કરીશું ચ છકડીનો ચ તો કયું ચિત્ર ડ્રો કર્યું મે હવે નીચે આપણે ચોરસ બોક્સ બનાવીશું કયું ચિત્ર ડ્રો કર્યું મે ચકલીનું તો કયું મૂળાક્ષર લખીશું ચ ચકલીનો ચ તો આપણે શું લખવાનું છે અહીંયા ચ ચકલીનો ચ ચકલીનો ચ કેવી રીતે લખીશું પહેલા અર્ધગોળ કરીશું પછી ગોળ કરીને ફરી બીજું કર્વ કરીશું પછી દાદાની લાકડી કરીશું તો શું બની ગયું ચકલીનો ચ ચકલીનો ચ પછી કયું મૂળાક્ષર છે છત્રીનો ચ છત્રીનો ચ તો હવે આપણે નીચે છત્રી ડ્રો કરીશું અહીંયા નીચે આપણે છત્રી ડ્રો કરીશું તો અહીંયા શું કરીશું છત્રી કમળનો ક પછી કયું ચિત્ર ડ્રો કર્યું મે ગણપતિનું તો શું નીચે લખ્યું આપણે ગ ગણપતિનો ગ ગ ગણપતિનો ગ પછી ગણપતિના ગ પછી કયો ગ આવે છે ઘરનો ગ અહીંયા કયું ચિત્ર ડ્રો કર્યું મે ઘરના ગનું કારણ કે મેં તમને અગાઉ શીખવ્યું છે કે આપણા મૂળાક્ષરની અંદર બે ગ આવે છે જેમ કમળનો ક ખલનો ગ ગણપતિનો ગ અને ઘરનો ગ તો બોલવામાં ગ ગ છે પરંતુ લખવાના અલગ અલગ છે તે ગણપતિનો ગ છે અને ઘરનો ગ છે તો આ ગણપતિનો ગ એટલે ગણપતિનું ચિત્ર ડ્રો કર્યું કે આપણે મૂળાક્ષર ગણપતિનો ગ લખ્યો પછી ઘરનું ચિત્ર ડ્રો કર્યું તો આપણે શું લખ્યું ઘરનો ગ અને પછી કયો મૂળાક્ષર આવ્યો ચકલી
चकली नो च घर ना घ पछी कयो मूळाक्षर आवे छे चकली नो च तो अहीं आपणे चकली ड्रो करी अने चकली ना चित्र मां आपणे कयो मूळाक्षर लख्यो चकली नो च कारण के आपणे शुं शीखी रह्या छे चित्र જોઈએ મૂળાક્ષર આપણે સાચું ચોરસમાં લખવાનો છે પછી કયો ચિત્ર ડ્રો કર્યું છત્રીનું તો છત્રીનું આપણે છત્રીનો છ તો છત્રીનો છ આપણે ચિત્ર છત્રીનું દોર્યું છે તો આપણે શું લખ્યું છત્રીનો છ આને જે લખાવી દે તમારે તમારા ઘરે તમારી નોટબુકની અંદર લખવાનું છે થેન્ક યુ એન્ડ બાય